હેલો ફ્રેન્ડ્સ, હું છું મનન પટેલ, એમ ફોર મનન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય 12.1ના પ્રશ્ન 4 સુધીના દાખલા જોયા હતા. હવે આ વિડીયોની અંદર આપણે જોઈશું એકપદી, દ્વિપદી અને ત્રિપદી કોને કહેવાય, એની સાથે સાથે સજાતીય અને વિજાતીય પદો વિશે ભણીશું, અને એની સાથે સાથે આમના આધારિત સ્વાધ્યાય 12.1ના જે પ્રશ્નો પૂછાયા છે એમના ઉકેલ મેળવીશું. ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એની સાથે બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો જેથી તમને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન એટલે કે મેસેજ મળતો રહે. જો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને એને શેર કરજો જેથી બીજા બાળકો પણ સારી રીતે ભણી શકે. તો હવે આપણે સૌ પ્રથમ જોઈશું એકપદી, દ્વિપદી અને ત્રિપદી એ કોને કહેવાય, અને એના આધારિત આપણે સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન 5 પણ જોઈશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ એકપદી, દ્વિપદી અને ત્રિપદી. ચલો, એકપદી કોને કહેવાય કે જે પદાવલીની અંદર ફક્ત એક જ પદ આપેલું હોય તો એને આપણે શું કહીશું, એકપદી. તો અહીંયા તમે ઉદાહરણ તરીકે જોઈ શકો કે એક્સ તો એક જ પદ છે એટલા માટે આને એકપદી કહીશું. એ જ રીતે આપણે જોઈએ તો કે એક્સ વાય એને પણ આપણે એકપદી કહીશું. એ રીતે જોઈએ તો કે એક્સ નો વર્ગ વાય નો વર્ગ એ પણ શું છે, એકપદી. એ જ રીતે જોઈએ તો કે ઋણ એક્સ નો વર્ગ વાય નો વર્ગ ઝેડ નો વર્ગ, આ પણ તમે જોઈ શકો કે કોઈ પણ ચલની વચ્ચે કોઈ સંકેત આપ્યો નથી માટે આને આપણે શું કહીશું, એકપદી. જો અહીંયા તો કોઈ ચિહ્નની જરૂર જ નથી પણ અહીંયા બે ચલ છે તો બે ચલની વચ્ચે કોઈ જો સંકેત આપ્યો હોય તો એને એકપદ આપણે કહી શકીએ નહીં, એ બે પદ થઈ જશે. તો અહીંયા પણ તમે જુઓ બંને વચ્ચે કોઈ સંકેત નથી, અહીંયા પણ કોઈ બંને વચ્ચે સંકેત નથી, ફક્ત ગુણાકારનો જ સંકેત હોવો જોઈએ અથવા ભાગાકારનો હોવો જોઈએ. સરવાળા કે બાદબાકીના સંકેત આમની વચ્ચે હોવા ન જોઈએ તો જ આપણે એને એકપદી કહી શકીએ. એ જ રીતે આપણે જોઈએ તો કે 1020 તો આને પણ આપણે શું કહીશું, એકપદી. એ જ રીતે આપણે લખીએ તો કે ઋણ 5 આને પણ આપણે શું કહીશું, એકપદી કહીશું. ચલો હવે આપણે જોઈએ દ્વિપદી. તો દ્વિપદી કોને કહેવાય તો આપણે આનો જ ઉપયોગ કરીએ તો કે એક્સ છે અને બીજું ચલ આપણે વાય લઈએ. હવે મેં શું કીધું હતું કે બંને વચ્ચે સંકેત હોવો જોઈએ સરવાળા બાદબાકીનો. તો અહીંયા તમે જુઓ વત્તાકાર લખીશ તો કે એક્સ વત્તા વાય બે પદ થયા, વચ્ચે સંકેત આવ્યો તો એને શું કહેવાય, દ્વિપદી. એ જ રીતે આપણે જોઈએ તો કે એક્સ વાય અને બીજું આપણે લઈએ વાય ઝેડ. ચલો હવે એમની વચ્ચે આપણે એક સંકેત મૂકી દઈએ તો અહીંયા તમે જુઓ બંને પદ અલગ પડી ગયા, વચ્ચે સંકેત આવી ગયો તો આને શું કહેવાય, દ્વિપદી. એ જ રીતે આપણે જોઈએ તો કે એક્સનો વર્ગ વાયનો વર્ગ વત્તા વાયનો વર્ગ તો આને પણ આપણે શું કહીશું, દ્વિપદી કહીશું. આવી રીતે તમે બીજા અનેક ઉદાહરણ જાતે બનાવજો. ચલો જોઈએ ત્રિપદી. તો ત્રિપદીમાં બે સંકેતનો ઉપયોગ થાય તો જ એને આપણે શું કહીશું, ત્રિપદી. તો કે એક્સ વાય અને ઝેડ તમે જુઓ ત્રણ ચલ લીધા છે અને એમની વચ્ચે આપણે નિશાની મૂકી દીધી એટલે કે બે સંકેત મૂક્યા તો અહીંયા તમે જુઓ 1, 2 અને 3 ત્રણ પદ અલગ પડ્યા માટે આપણે એને શું કહીશું, ત્રિપદી. ચલો આપણે બીજું ઉદાહરણ લઈએ તો કે એક્સ વાય ઓછા વાય ઝેડ વત્તા ઝેડ એક્સ તો અહીંયા કુલ કેટલા, ત્રણ પદ 1, 2 અને 3 અને વચ્ચે સંકેત આવે છે એટલા માટે આ ત્રણ પદ અલગ પડ્યા માટે એને ત્રિપદી કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે ત્રિપદી માટે અનેક ઉદાહરણ જાતે બનાવો. વિદ્યાર્થી મિત્રો, એકપદી, દ્વિપદી અને ત્રિપદીનો હવે આપણે ખ્યાલ મેળવી લીધો છે અને હવે આના આધારિત સ્વાધ્યાય 12.1ની અંદર પ્રશ્ન 5 પૂછાયેલો છે એનો આપણે ઉકેલ મેળવીએ. તો હવે આપણે જોઈએ એકપદી, દ્વિપદી અને ત્રિપદી આધારિત સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન 5. તો અહીંયા તમને પ્રશ્ન 5માં આપ્યું છે કે નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો અને તમને કુલ 12 પદાવલીઓ આપી છે ને એને તમારે એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં એનું વર્ગીકરણ કરવાનું છે. તો સૌ પ્રથમ પહેલું જોઈએ તો કે 4y - 7z તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બે પદ આપેલા છે એટલા માટે આપણે એને શું કહીશું, દ્વિપદી. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો કે બે જો પદ હોય તો એની વચ્ચે એક તમારે નિશાની એટલે કે સરવાળો કે બાદબાકીનું એક નિશાની હશે જ. ચલો જોઈએ બીજા નંબરે તો કે વાય નો વર્ગ. હવે અહીંયા તમે જો એક જ પદ આપ્યું છે, કોઈ સરવાળા બાદબાકી વાળું પણ નિશાની આપી નથી તો આને આપણે શું કહીશું, એકપદી. ચલો આગળ જોઈએ તો ત્રીજા નંબરે, તો ત્રીજા નંબરે જોઈએ તો કે એક્સ વત્તા વાય ઓછા એક્સ વાય
કુલ કેટલા પદ? એક, બે અને ત્રણ, અને બે સંકેત તમને આપેલા છે. માટે આ શું થઈ જશે? ત્રણ પદ થશે, એટલે કે ત્રિપદી આ પદાવલી કહેવામાં આવશે. ચલો જોઈએ ચોથા નંબરે, તો કે સો. એક જ આપ્યો છે, ખાલી ફક્ત અંક જ આપ્યો છે, તો આને આપણે શું કહીશું? એક પદી. એટલે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ભલે અંક આપ્યો હોય તો પણ એને આપણે પદ જ ગણીશું, ભલે અચલ પદ હશે પણ એને આપણે પદ ગણીએ છીએ. ચલો જોઈએ પાંચમા નંબરે, તો કે એ બી ઓછા એ ઓછા બી, એનો મતલબ કુલ ત્રણ પદ આપેલા છે એટલા માટે આપણે એને શું કહીશું? ત્રિપદી. હવે આપણે જોઈએ છઠ્ઠા નંબરે, તો છઠ્ઠા નંબરે આપ્યું છે કે પાંચ ઓછા ત્રણ ટી, એટલે કે કુલ બે પદ આપ્યા છે અને એક સંકેત આપ્યો છે, તો આપણે એને શું કહીશું? દ્વિપદી. ચલો આગળ જોઈએ, તો કે સાતમા નંબર, તો સાતમા નંબરે તમે જોઈ શકો કે ચાર પી નો વર્ગ ક્યુ ઓછા ચાર પી ક્યુ નો વર્ગ, તો અહીંયા કુલ બે પદ આપ્યા અને એક સંકેત આપ્યું છે એટલા માટે બે પદ હોય તો એને આપણે શું કહીશું? દ્વિપદી. ચલો જોઈએ આઠમા નંબરે, અહીંયા તમે જોઈ શકો સાત એમ એન, ફક્ત એક જ પદ આપ્યું છે, કોઈ સંકેત આપ્યો નથી, એટલે આપણે એને શું કહીશું? એક પદી કહીશું. ચલો આગળ વધીએ, તો કે નવમા નંબરે, તો કે નવમા નંબરે આપ્યું છે કે ઝેડ નો વર્ગ ઓછા ત્રણ ઝેડ વત્તા આઠ, તો અહીંયા ત્રણ પદ છે એટલા માટે આપણે એને શું કહીશું? ત્રિપદી. ચલો આગળ જોઈએ, તો કે દસમા નંબરે, તો કે એ નો વર્ગ વત્તા બી નો વર્ગ, તો એને આપણે શું કહીશું? તો કે બે પદ હોય તો દ્વિપદી એને કહેવામાં આવે છે. ચલો જોઈએ નવમા, સોરી અગિયારમા નંબરે, તો કે ઝેડ નો વર્ગ વત્તા ઝેડ, કુલ બે પદ એક સંકેત, માટે આપણે એને દ્વિપદી કહીશું. ચલો બારમા નંબરે, અને છેલ્લું છે, તો કે એક વત્તા એક્સ નો વર્ગ, કુલ ત્રણ પદ આપેલા છે અને બે સંકેત આપેલા છે, માટે આપણે એને શું કહીશું? ત્રિપદી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું કે કેટલા પદ છે એના ઉપરથી તમને ખ્યાલ આવશે, અને પદ કયા રીતે છૂટા પડશે? તો કે સંકેત દ્વારા એને છૂટા પાડવામાં આવે છે. શરૂઆત જોઈએ, તો કે ચાર વાય અને સાત ઝેડ બંને અલગ કેવી રીતે થયા? તો કે બાદબાકીની નિશાનીથી. એ રીતે આપણે આગળ વધીએ, તો અહીંયા તમે જુઓ, તો કે ત્રણ ઝેડ વત્તા આઠ કર્યા એટલા માટે અલગ થાય છે સરવાળાની નિશાની, અહીંયા પણ સરવાળાની, અહીંયા પણ સરવાળાની, એ જ રીતે અહીંયા સરવાળાની નિશાનીઓથી પદ અલગ કરવામાં આવ્યા છે. એ જ રીતે સરવાળો બાદબાકી પણ હોઈ શકે, અને એકલું હોય તો એને કોઈ નિશાની નહીં હોય, કોઈ પદ પછી કોઈ નિશાની ના હોય તો એક જ પદી આપણે એને કહીશું. તો વિદ્યાર્થી મિત્રો હવે તમને ખ્યાલ આવ્યો હશે એક પદી, દ્વિપદી અને ત્રિપદી વિશે. હવે એક પદી, દ્વિપદી અને ત્રિપદીનો ખ્યાલ મેળવ્યા બાદ હવે આપણે જોઈએ સજાતીય પદ અને વિજાતીય પદ કોને કહેવાય. તો એના માટે સૌ પ્રથમ આપણે સમજીએ કે સજાતીય પદ, જ્યારે સજાતીય પદ કોને કહેવાય, તો સજાતીય પદમાં એવું છે કે કોઈ પણ બે તમારા પદ હોય એમની ચલની ઘાત જો સરખી હોય તો એને આપણે શું કહીશું? સજાતીય પદ. એનો મતલબ એવો થયો કે તમારે બંને પદમાં ચલ સરખા હોવા જોઈએ, અને બંને ચલ, જે પણ તમારો ચલ હોય એની ઘાત પણ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ, તો એને આપણે સજાતીય પદ કહીશું. એ જ રીતે વિજાતીય પદમાં એનાથી ઉલટું, તો કે એમના ચલ અલગ અલગ હોય, અથવા એમના ચલ સરખા હોય પણ એમની ઘાત જો અલગ હોય તો એને આપણે શું કહીશું? વિજાતીય પદ કહીશું. તો એના માટે આપણે ઉદાહરણ જોઈએ, તો કે અહીંયા મેં બે લખ્યું છે અને હું અહીંયા લખું કે બાર, તો અહીંયા તમે કહેશો કે સર બે અને બાર તો બંને અલગ છે, માટે વિજાતીય પદ કહેવાય. ના, આપણે શું જોઈએ છે? ચલ જોઈએ છે, ચલની ઘાત પણ જોઈએ છે. તો અહીંયા તમને ખ્યાલ હશે કે બે ગુણ્યા એક એટલે કે બે થશે. ચલો હવે અહીંયા આ એકની જગ્યાએ તમે જુઓ, કોઈ પણ ચલ લઈ લો, હું મને ઈચ્છા થાય એવો કોઈ ચલ લઈ લો એક્સ, અને એની ઘાત હું શૂન્ય કરી દઉં, તો એનો મતલબ કે ભાઈ કોઈ પણ ચલ હોય અને એની ઘાત શૂન્ય હોય તો એનો જવાબ હંમેશા એક જ આવે, એટલે કે એકની જગ્યાએ તમે અહીંયા મેં એક્સ લીધો, તમે અહીંયા કોઈ પણ તમે લઈ શકો છો, એક્સની જગ્યાએ તમારે વાય, પી, પોતાનું મારું નામ એમ છે તો હું એમની ઝીરો ઘાત પણ લઈ શકું છું. તો અહીંયા તમે જુઓ, તો કે બે કેવી રીતે લખી શકાય? આ રીતે લખી શકાય, એટલે કે બે અને જોડે એટલે કે ગુણાકારમાં છે એક્સની શૂન્ય ઘાત. એ જ રીતે બારને પણ આ રીતે જ આપણે લખીશું, કેમ કે બાર ગુણ્યા એક એટલે બાર જ થશે, એટલે કે બાર એટલે કે બારની બાર ગુણ્યા એક્સની ઝીરો ઘાત.
તો અહીંયા તમે જુઓ બંનેના ચલ સરખા છે અને બંનેની ઘાત સરખી છે, માટે આપણે એને શું કહીશું? સજાતીય પદ. હવે આ તો સમજવાની વસ્તુ થઈ, પણ પરીક્ષાની અંદર જો પૂછાય તો તરત જ તમારો જવાબ કેવો હોવો જોઈએ? સજાતીય પદ. કેમ? કેમ કે બંને સંખ્યા છે. જો ફક્ત સંખ્યા જ હોય તો હંમેશા સજાતીય પદમાં જ આવશે, એ તમારે યાદ રાખવું પડે. ચલો જોઈએ આગળ, તો જેથી તમને વધુ ખ્યાલ આવે. ચલો આપણે એક બીજું ઉદાહરણ લઈએ કે અહીંયા આપણે લઈશું કે ઋણ 7xy નો વર્ગ. એ જ રીતે આપણે બીજું પદ લઈએ કે 2xy નો વર્ગ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આગળની સંખ્યા આપણે જોવાની નથી, તો એના ચલ, તો બંનેના ચલ સરખા છે. કોઈ ઘાત લખી નથી, એનો મતલબ એક એક હશે એવું આપણે માનવું પડે. ચલો વાયનો વર્ગ અને વાયનો વર્ગ, તો બંને ચલ સરખા, બંનેની ઘાત પણ સરખી, માટે આ બંને પદ કેવા થશે? સજાતીય પદ. ચલો જોઈએ વિજાતીય પદ. આનાથી ઉલટું, તો અહીંયા તમે લો કે ઋણ 7x નો વર્ગ y નો વર્ગ, અને બીજું આપણે લઈએ કે ઋણ 7xy નો વર્ગ. ચલો બંને સરખા જ છે, તમને લાગશે ઋણ 7 xy, પણ બંનેની ઘાત તમે જોશો તો સરખા જેવી નથી. તો કે xની બે ઘાત છે, જ્યારે xની અહીંયા એક જ ઘાત છે. તો આ બંને કેવા થશે પદ? વિજાતીય પદો કહેવાશે. ચલો જોઈએ આગળ, તો કે 2xyz નો વર્ગ. એ જ રીતે આપણે લઈએ કે ઋણ 3xyz. તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા એક્સ વાય ને ઝેડ તો બંનેમાં આપેલા છે, ચલ સરખા છે, પણ અહીંયા ઝેડની ઘાત તમે જોશો તો અહીંયા એક છે, અહીંયા બે છે, માટે આ બંને પદ કેવા થશે? વિજાતીય પદ થશે. આ બધા ઉદાહરણ પરથી તમને હવે સજાતીય પદ અને વિજાતીય પદ વિશે ખ્યાલ આવ્યો હશે. હવે સજાતીય પદમાં શું ધ્યાન રાખવાનું? કે બંનેના ચલ પણ સરખા હોવા જોઈએ, અને જે ચલ હોય એની ઘાત પણ સરખી હોવી જોઈએ. એ જ રીતે વિજાતીય પદમાં કાં તો ચલ અલગ હશે, કાં તો એમની ઘાત અલગ હશે, એ તમારે ચેક કરવી પડશે. એના આધારે તમે સજાતીય અને વિજાતીય પદ વિશે તમે કહી શકો છો. હવે આના આધારિત આપણને સ્વાધ્યાય 12.1 અંદર પ્રશ્ન 6 અને પ્રશ્ન 7 આપેલા છે, એના આપણે ઉકેલ મેળવીએ. તો હવે આપણે સજાતીય પદ અને વિજાતીય પદ વિશે ભણ્યા. હવે એના આધારિત સ્વાધ્યાય 12.1 અંદર પ્રશ્ન 6 અને 7 આપેલા છે. તો એમાં પ્રશ્ન 6 જોઈએ, તો કે નીચે આપેલી જોડ સજાતીય કે વિજાતીય પદોની છે તે કહો. તો અહીંયા તમે જુઓ, તમને આવી કુલ 6 પદાવલીઓ આપી છે, અને એમાંથી તમારે કઈ જોડ સજાતીય કે વિજાતીય છે એને ચેક કરવાની છે. તો પહેલા નંબરે જોઈએ તો કે બંને સંખ્યા છે. બંને સંખ્યા જ્યારે પણ આવે તો તરત જ આપણો જવાબ હોવો જોઈએ કે આ સજાતીય છે જ. ચલો જોઈએ બીજા નંબરે, તો કે ઋણ 7x અને અહીંયા 5.2x આપણે સંખ્યા જોવાની નથી જ્યારે ચલ હોય ત્યારે. તો અહીંયા તમે જુઓ xx અને બંનેની ઘાત કેટલી હશે? એક લખી નથી, એનો મતલબ એક સમજવી પડે. એનો મતલબ આ પણ આ શું થશે? સજાતીય પદ થશે. ચલો એ જ રીતે અહીંયા જોઈએ ત્રીજા નંબરે, તો અહીંયા તમે જુઓ ઋણ 29 બંનેમાં સરખા છે, પણ બંનેના ચલ અલગ અલગ છે, એટલે આપણે ઘાત જોવાની જરૂર જ નથી. એનો મતલબ શું થશે? કે આ વિજાતીય પદોની જોડ છે. અહીંયા આખું તમે લખજો. ચલો એ જ રીતે અહીંયા જોઈએ તો કે 14xy, અને અહીંયા તમે જુઓ તો કે 14yx લખ્યું છે, એનો મતલબ બંને ચલ સરખા છે. કેમ કે તમને ખ્યાલ હશે કે 1 × 2 લખો કે 2 × 1 લખો, બંને કેવું થાય? સરખું થાય. કેમ કે 1 × 2 એટલે 2 થશે, અને 2 × 1 કરશો તો પણ જવાબ 2 જ આવશે. એનો મતલબ xy લખો કાં તો yx લખો, એ સરખું જ છે. હવે બંનેની ઘાત જોઈએ, તો બંનેની ઘાત 1 અહીંયા પણ 1, એનો મતલબ આ પણ સજાતીય પદ. ચલો જોઈએ આગળ, તો પાંચમા નંબરે જુઓ, બંનેના અંક સરખા છે, પણ ચલ, તો ચલમાં તમે જુઓ એમ પી બંને ચલ સરખા, પણ ઘાત અલગ છે. જુઓ અહીંયા એમની 2 ઘાત છે, અહીંયા એમની 1 ઘાત છે. આપણે ગમે તે એક પણ જો ઊંધું ચત્તું આવે, એટલે કે એનાથી અલગ હોય, તો એ વિજાતીય પદ જ કહેવાશે. તો આ થઈ જશે આપણું વિજાતીય પદ. હવે જુઓ પીની પણ ઘાત જુઓ, અહીંયા 1 છે, અહીંયા 2 છે, એનો મતલબ એની પણ ઘાત અલગ અલગ છે, માટે આ વિજાતીય પદ થશે. ચલો જોઈએ છેલ્લા નંબરે, તો કે 12xz 12x નો વર્ગ ઝેડ નો વર્ગ. તો અહીંયા 12 સરખા છે, પણ ચલ સરખા છે, પણ ચલની ઘાત અહીંયા એક્સ માટે 1 છે, અહીંયા 2 છે, અહીંયા ઝેડ માટે 1 છે, અહીંયા 2 છે, એનો મતલબ આ પણ વિજાતીય પદની જોડ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે
તમને ખ્યાલ આવ્યો હશે કે સજાતીય અને વિજાતીય પદો આપણે કેવી રીતે, તો કે ચલ, સૌ પ્રથમ ચલ ચેક કરવાના, જો ચલ સરખા હોય તો એમની ઘાત સરખી છે કે નહીં એ ચેક કરવી પડે, જો સરખું હોય બધું જ તો સજાતીય, જો થોડોક પણ ફેરફાર હોય તો એ વિજાતીયમાં જતું રહેશે. તો હવે આપણે જોઈએ પ્રશ્ન સાત. તો પ્રશ્ન સાતમાં આપ્યું છે કે નીચેનામાંથી સજાતીય પદ શોધી કાઢો. હવે અહીંયા તમને એ અને બી એવા બે તમને પેટા પ્રશ્નો પૂછેલા છે, એમાંનો પહેલો પ્રશ્ન આપણે એ લઈશું. તો અહીંયા તમને અલગ અલગ પદ બધા આપેલા છે અને એમાંથી તમારે જોડ બનાવવાની છે સજાતીય પદની. તો અહીંયા સૌ પ્રથમ આપણે પહેલા નંબરે લઈએ તો કે ઋણ એક્સ વાયનો વર્ગ. ચલો, તો અહીંયા આપણે આના જેવા ચલ હોય અને એમની ઘાત સરખી હોય એને જોડે લાવવા પડશે. તો અહીંયા તમે ચેક કરતા જશો તો કે એક્સની એક ઘાત છે ને વાયની બે ઘાત છે, એવું તમને ક્યાં દેખાય છે? તો અહીંયા તમે જોશો તો કે અહીંયા બે એક્સ અને વાયનો વર્ગ. તો આ બંનેના તમે જુઓ કે એક્સ એક્સ ચલ સરખા છે, બંનેના ઘાત પણ કેવી છે? સરખી છે. તો આ તમારા માટે એક સજાતીય પદની જોડ થઈ ગઈ. ચલો, એ જ રીતે આપણે આગળ વધીએ. તો આ પહેલા નંબરે આપણે લખી દઈએ. ચલો, બીજા નંબરે જોઈએ તો અહીંયા શું છે? ઋણ ચાર વાય એક્સનો વર્ગ. ચલો, તો આવી જ જોડ તમને બીજે ક્યાંક જોવા મળશે. ચલો, તો વાયની ઘાત એક હોવી જોઈએ અને એક્સની બે ઘાત હોવી જોઈએ. તો અહીંયા તમે જોશો તો કે વીસ એક્સની બે ઘાત અને વાય, અહીંયા ભલે આગળ પાછળ હોય ચલ, તમને ખ્યાલ જ છે કે આગળ પાછળ લખવાથી કોઈ ફેરફાર થતો નથી, માટે આપણે અહીંયા લખીશું તો કે વીસ એક્સની બે ઘાત અને વાય. તો અહીંયા તમે જોઈ શકો કે આ બંને ચલ સરખા છે અને એમ ઘાત પણ સરખી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે અહીંયા જેટલા પણ પદ આપ્યા છે એમની સજાતીય પદની જોડ જાતે હવે બનાવવાની છે. એની સાથે સાથે આનો જે બી ભાગ આપ્યો છે એમાં પણ તમારે સજાતીય પદ શોધી કાઢવાના છે અને જોડે જોડે લખવાના છે આ રીતે. તો બી અને અહીંયા જે બાકી રહ્યા એ દાખલા તમારા માટે હોમવર્કની અંદર. વિદ્યાર્થી મિત્રો, ગણિતની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. જે દાખલા તમે અહીંયા સમજ્યા છો એની જાતે પ્રેક્ટિસ કરજો અને જે દાખલા ઘરેથી એટલે કે હોમવર્કની અંદર આપ્યા છે એના ઉત્તર જાતે મેળવવાનો પ્રયત્ન કરજો. તમને ક્યાંય પણ તકલીફ લાગે તો મારા વોટ્સઅપ નંબર ઉપર અથવા વિડીયોની નીચે કમેન્ટ બોક્સમાં તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કે તકલીફ હોય એ તમે લખશો તો એનો ઉત્તર આપીશ. ફ્રેન્ડ્સ, મારી કરેલી મહેનત જો તમને ક્યાંય પણ ઉપયોગી થતી હોય, યુઝફુલ થતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એની સાથે બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો જેથી તમને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરવાનો છે અને એને શેર પણ કરવાનો છે જેથી તમારા જેવા બાળકો સારી રીતે ભણી શકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નવા મુદ્દા સાથે મળીશું. આ વિડીયોની અંદર આટલું જ. મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ વેરી મચ.